જન્મ દીધેલો, સિંહણે જન્મ દીધો અને સિંહણ મરી ગઈ. ગમે એમ તો માં છે ને, બકરીને એમ થયું બિચારું સિંહણનું બચ્ચું એને મરી કેમ જવા દેવાય, એટલે બકરી મંડી પેટ ભરાવા, અને પછી સિંહનું બચ્ચું તો બકરીને ધાવીને મીંડું મોટું થવા. પણ ભૂલી ગયો કે હું સિંહણનું સંતાન છું સાહેબ, ભૂલાઈ ગયો એનાથી. અને એમાં એક દી કવિ નીકળ્યા, ત્યાં બે બે એમ કરે, સિંહ નું બચ્ચું, અને જોયું આ બકરા ભેગું પડ્યું. આને કોઈએ કીધું નથી તું સિંહણ નું સંતાન છો. અને કહેવાળી પકડી કવિએ ભાઈઓ, અને બરોબર તળાવના કિનારે લાવીને કીધું, તારો બાપ કોણ, તારી માં કોણ ભલા માણસ, તારે એક જણ ખાંભળે તે હાથણીના ગર્ભ ગળી જાય. બકરાની ભેગી શરમ નથી આવતી. અને નરસિંહ અવતાર જેવો જ્યાં પોતાનો ચહેરો જોયો અને થપાટ મારી પંજાની અને દણક દીધી. સાહેબ, એમ બકરીઓના ટોળા ભેળા ભળેલા ને અમારે હવે કહેવાની ફરજ આવી ગઈ છે કે તમે સિંહના સંતાન છો, ક્યાં સુધી બકરીઓની ભેગા ફરશો. મારી કહેવાની ફરજ આવી ગઈ છે. હાય હુએ હદી રાજપૂત ભજે રદી, ત્યારે સિંહ